નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આપ સર્વની નજર સમક્ષ વિવેક સરવરિયા વિસ્કુએસ સર. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 વિજ્ઞાનના લેક્ચરમાં છીએ. તો મિત્રો, જો તમે નવા છો અને તમારી પાસે આગલા વિડીયો જોવાની કોઈ લિંક નથી, જો તમારે સ્વાધ્યાય પોથીના સવાલ જવાબ જોવા છે, પીડીએફ જોતી છે આની, તો તમે સરસ મજાની આપણી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમારે વિજ્ઞાન વિષયની સરસ મજાની લિંક પણ આપેલી હશે. અને હા, સાથે સાથે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણી એપ્લિકેશન ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશનની લિંક પણ આપેલી છે. એ એપ્લિકેશનને ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો અને એની વિઝિટ કરો, જેમાંથી તમને રંગીન બુક પણ મળી રહેશે, હાથેથી લખેલી, જેમાં વિશિષ્ટ શૈલી પણ છે, સારું એવું લખાણ છે, બોર્ડમાં સારા એવા માર્ક્સ આવી શકે એના માટેના ચાર્ટ છે, સરસ મજાની શોર્ટકટ છે, જેને તમે મેળવી શકો છો. અને મિત્રો, આ તમામ વિડીયો જોવાના જો તમે હજી રહી ગયા છે, તો તમારે એકવાર જરૂર ને જરૂર આપણી ચેનલની અને આપણી એપ્લિકેશનની વિઝિટ કરવાની છે. તમે આસાનીથી એમાં સારા માર્ક્સ મેળવી શકશો. અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી છે, તો તમે આસાનીથી તમે એ પણ સબસ્ક્રાઇબ કરી દો અને આપણા વિડીયોને લાઈક અને શેર કરો અને તમારા મિત્ર સર્કલને સાથે જોઈન્ટ કરો. તો આવો લેક્ચર નંબર 2 તરફ આગળ વધીએ. ચેપ્ટર 11 ધોરણ 10 વિદ્યુત. લખ્યું છે વિદ્યુત સ્થિતિમાન પર નોંધ લખો અથવા વિદ્યુત સ્થિતિમાન વિશે ટૂંકમાં સમજાવો. આવો આપણો પ્રશ્ન છે. વિદ્યુત સ્થિતિમાન કોને કહેવાય? તો અનંત અંતરે રહેલા ક્યુ વિદ્યુત ભારને, કેપિટલ ક્યુ વિદ્યુત ભારના વિદ્યુત ક્ષેત્રના કોઈ બિંદુ પી સુધી લાવવા માટે ક્યુ વડે સ્મોલ ક્યુ પર લાગતા વિદ્યુત બળ વિરુદ્ધ કંઈક કાર્ય કરવું પડે છે. અહીં ક્યુ ને હંમેશા સમતોલનમાં રાખવાનો છે. અહીં કાર્ય ક્યુ વિદ્યુતભારમાં બિંદુ પી આગળ વિદ્યુત સ્થિતિ ઉર્જા યુ સ્વરૂપે સંગ્રહ પામે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે અહીંયા કોઈ પદાર્થ અનંત અંતર રહેલો છે, કેપિટલ ક્યુ અથવા સ્મોલ ક્યુ. અહીં કેપિટલ ક્યુ છે. કેપિટલ ક્યુ વિદ્યુતભારથી આ સ્મોલ ક્યુ વિદ્યુતભારને અહીંયા પોતાના ક્ષેત્રમાં લાવવા માટે જે કાર્ય કરવું પડે એને શું કહેવાય? વિદ્યુત સ્થિતિમાન. V બરાબર W/Q. જોઈ શકો છો સૂત્ર. V બરાબર વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા સરસ મજાની આપી. અનંત અંતરેથી એકમ ધન વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રના કોઈ બિંદુ સુધી લાવવા માટે વિદ્યુત ક્ષેત્રના સ્થિત વિદ્યુત બળ વિરુદ્ધ કરવા પડતા કાર્યને તે બિંદુ આગળનું વિદ્યુત સ્થિતિમાન કહે છે. વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર કરેલું કાર્ય છેદમાં વિદ્યુત ભાર. શું છે બોલો? V બરાબર W/Q. રાઈટ? ચાલો એસા એકમ આવેલો. W નો જૂલ, Q નો કુલમ, જૂલ પ્રતિ કુલમ અથવા વોલ્ટાની માનની યાદમાં એનો એકમ વોલ્ટ પણ આપવામાં આવે છે. શું આપવામાં આવે? વોલ્ટ. 1 વોલ્ટની વ્યાખ્યા શું થાય બોલો? 1 જૂલ અને 1 કુલમ, એટલે કે 1 જૂલ જેટલું કાર્ય કરવા માટે વિદ્યુત ભાર 1 કુલમ હોય તો એને 1 વોલ્ટ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? 1 વોલ્ટ કહેવામાં આવે છે. અને હા, આ વોલ્ટેજ માપવો હોય તો એના માટે વોલ્ટ મીટર નામનું સાધન વપરાય છે. કયું મીટર? વોલ્ટ મીટર નામનું શું વપરાય છે? સાધન વપરાય છે. ધાતુના વાહક તારમાં ઇલેક્ટ્રોનના વહન માટે જવાબદાર ભૌતિક રાશિનું નામ આપો. તો ધાતુના વાહક તારમાં ઇલેક્ટ્રોનના વહન માટે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જવાબદાર છે. યાદ રાખજો. એ તફાવત એટલે આપણે રાશિનું નામ આપવાનું, એટલે આન્સર આવે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત. વિદ્યાર્થી મિત્રો, એનસીઈઆરટી આધારિત ઘટાડેલા નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 10 વિજ્ઞાનની ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીને આવરી લેતી એવી સરસ મજાની આપણી રંગીન બુક 2023-24ના ઘટાડેલા સિલેબસ મુજબ તમારી આ બુક તૈયાર કરવામાં આવી છે ને હાથેથી લખેલી. સરળ શબ્દોમાં રજૂઆત છે, વિશિષ્ટ લખાણ શૈલી છે, દરેક પ્રશ્નના મુદ્દાસર જવાબ છે, ધોરણ 10 માટે અતિ ઉપયોગી પંચામૃત કહી શકાય એવી સરસ મજાની આ બુક બનાવેલી છે. તો તમે આસાનીથી આ બુકને કવર કરો. કવર કરવા માટે, લેવા માટે, બુક કરવા માટે તમારે આપણી એપ્લિકેશનની વિઝિટ કરવાની છે અને એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક આપણી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યારે એ સરસ મજાની લિંક ઉપર ઓકે આપો એટલે આસાનીથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો
અને તમે આ મેળવી શકશો અને તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો. વિદ્યુત સ્થિતિમાનના તફાવતની વ્યાખ્યા લખી તેનું સૂત્ર લખો. સવાલ છે સૂત્ર લખો તથા તેના એસઆઈ એકમનું નામ અને વ્યાખ્યા લખો. કોઈ વિદ્યુત પ્રવાહધારિત વિદ્યુત પરિપથના કોઈ બે બિંદુ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એટલે એકમ ધન વિદ્યુત ભારને એક બિંદુથી બીજા બિંદુ સુધી લઈ જવા માટે કરવું પડતું કાર્ય. એટલે કે V બરાબર W/Q, Q એટલે કેપિટલ Q, W બરાબર V બરાબર W/Q. રાઈટ? એટલે કે વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ જે કાર્ય કરવું પડે ને વિદ્યુત સ્થિતિમાન કહેવામાં આવે છે. તો V બરાબર W/Q. અહીંયા વિદ્યુત સ્થિતિમાન તફાવત બે બિંદુ વચ્ચે B વચ્ચેનો હોય તો VB અને VA વચ્ચેનો હોય તો VA, તો VB માઇનસ VA થાય બરાબર W/Q થાય. ચાલો એને એસઆઈ એકમ પર તમે જોઈ શકો છો. 1 વોલ્ટની આપણી વ્યાખ્યા આગળના લેક્ચરમાં આપેલી હતી. સરસ મજાની વ્યાખ્યાઓ છે. ચાલો વિદ્યુત સ્થિતિમાં તફાવત માપવા માટેનું સાધન કયું છે બોલો? વોલ્ટમીટર છે. કયું છે મિત્રો? વોલ્ટમીટર. વાહકના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાં તફાવત જાળવી રાખવામાં મદદ કરતા ઉપકરણનું નામ. તો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વિદ્યુત કોષ અથવા બેટરી વાહકના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જાળવી રાખવામાં મદદ કરે છે. ચાલો સરસ મજાની વિદ્યુત પરિપથની રેખાકૃતિ દોરો. વિદ્યુત પરિપથ દોરવાનો કીધો તો દોરી દેવાનો. કઈ રીતે આવે બોલો? આ આખો પરિપથ કહેવાય. રાઈટ? અહીંયા તમે બેટરી જોડેલી છે. ચાલો અહીંયા પ્લગ કરેલું છે. અહીં એમીટર છે. અહીં વિદ્યુત બલ્બ છે. રાઈટ? બેટરી છે, વિદ્યુત બલ્બ છે, પ્લગ કળ છે અને એમીટર છે. રાઈટ? એની આકૃતિ તમે જોઈ શકો છો. જુદા જુદા ઘટકોને જો તમે વ્યવસ્થિત ગોઠવો તો ત્યારે કયું મળે? વિદ્યુત પરિપથ મળે. જો એની કેટલીક સંજ્ઞાઓ તમારા મનમાં ફિટ કરવાની છે. બોલું છું સંજ્ઞાઓમાં. વિદ્યુત કોષની સંજ્ઞા છે આ રહ્યા. બેટરી અથવા વિદ્યુત કોષોના સંયોજનની સંજ્ઞા છે. પ્લગ કળ અથવા સ્વિચની સંજ્ઞા છે. પ્લગ કળ અથવા સ્વિચ ખુલ્લી હોય ત્યારે આ, બંધ હોય ત્યારે વચ્ચે ટપકું કરવાનું. તારના જોડાણની સંજ્ઞા છે. જોડાણ વગર એકબીજા પરથી પસાર થતો તાર આ છે. વિદ્યુત બલ્બની સંજ્ઞા આ છે. આર અવરોધ ધરાવતો અવરોધ આ છે. ચલિત અવરોધ વચ્ચે આમ તીર કરવાનું. એ મીટરની સંજ્ઞા આ છે અને વોલ્ટ મીટરની સંજ્ઞા V છે. રાઈટ? પરીક્ષામાં પૂછાય એવો છે. ઓહમનો નિયમ લખો અને અવરોધની એસઆઈ એકમ વ્યાખ્યાયિત કરો. તે કઈ રીતે સમજાવો? ઓહમનો નિયમ સમજાવવાનો છે. તો ઓહમનો નિયમ અચળ તાપમાને વાહકતારમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ વાહકતાના બે છેડા વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનના તફાવતને સમપ્રમાણ. એટલે આવું હોય. અવરોધ હંમેશા બોલો વિદ્યુત સ્થિતિમાનના સમપ્રમાણ. V બરાબર અવરોધ I આવે. V ચલે છે I આવશે. તો બોલો વિદ્યુત પ્રવાહ અને વિદ્યુત સ્થિતિમાન એકબીજાના સમપ્રમાણ. તો V બરાબર IR. આને કહેવાય અવરોધ કહેવાય. શું કહેવાય? અવરોધ. આમ એક અવરોધની વ્યાખ્યા. V ચલે છે I, તો V બરાબર IR. R બરાબર શું છે? અચળાંક છે. તો આરને શું કહેવાય બોલો? તારનો અવરોધ કહેવામાં આવે. જે અવરોધ એ વાહકનો એવો ગુણધર્મ છે કે જેને કારણે વાહકમાંથી વહેતા વિદ્યુતભારના વહનનો શું થાય છે? વિરોધ થાય છે. ચાલો એને એસઆઈ એકમ ગ્રીક ભાષા, ગ્રીક અક્ષર ઓમેગા છે. એની કઈ છે? ઓમેગા. જો સાઈન કેવી રીતે કરાય કરો? આમ કરીને આમ. આની સંજ્ઞા છે. આ એની સંજ્ઞા છે. અને વચ્ચે ઓહમ અથવા ઓમેગા. અને શું છે? ઓમેગા. રાઈટ? ચાલો જો વાહકના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ 1 વોલ્ટ હોય ને પ્રવાહ 1 એમ્પિયર હોય તો 1 ઓહમ કહેવાય છે. કેટલા ઓહમ કહેવાય છે? 1 ઓહમ. વાહકમાં વહેતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય કઈ બે બાબત પર આધાર રાખે છે? તો પેલી બે, જો I ચલે છે V હોય તો R અચળ હોય, તો 1 ચલે છે 1 ઉપર V અચળ હોય, તો સમીકરણ 1 પરથી વિદ્યુત સ્થિતિમાં તફાવત બમણો કરતા વિદ્યુત પ્રવાહ બમણો થાય. અહીંયાથી જોઈએ V બરાબર અહીંયા શું બમણો થાય? વિદ્યુત સ્થિતિમાં તફાવત. આ બે ગણા કરી નાખો તો બોલો પ્રવાહ પણ કેટલા ગણો થઈ જાય? 2 ગણો થાય. કેમ કે ઇક્વલ ટુમાં છે એટલે પ્રવાહ અને વોલ્ટેજ એકબીજાના સમપ્રમાણ હોય છે.
ચાલો, ચલ અવરોધ એટલે શું એનું ઉદાહરણ આપો. વાહકના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ બદલ્યા સિવાય તેમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ નિયંત્રિત કરવા માટે વપરાતા વિદ્યુત ઘટકને ચલ અવરોધ કહે છે. ઉદાહરણ તરીકે રિયોસ્ટેટ. શું છે? રિયોસ્ટેટ. વાહકના અવરોધનું કારણ જણાવો. સુવાહક અને અવાહક વચ્ચેનો ભેદ જણાવો. તો વાહકમાં વિદ્યુત પ્રવાહના વહન માટે મુક્ત ઇલેક્ટ્રોનની હાજરી અથવા મુક્ત ઇલેક્ટ્રોન હોવા જરૂરી છે. આ વાહકમાં વિદ્યુત પ્રવાહનો વિરોધ થાય છે. આ વિરોધને વાહકનો અવરોધ R કહે છે. તાંબુ, એલ્યુમિનિયમ વગેરે સારા વાહકો વિદ્યુત પ્રવાહનો ઓછા અવરોધો છે. અવાહકમાં મુક્ત ઇલેક્ટ્રોન્સ ન હોવાથી તેના બે છેડા વચ્ચે વોલ્ટેજ લાગુ પાડવા છતાં તેમાંથી વિદ્યુત પ્રવાહ વહેતો નથી. આમ વાહકનો અવરોધ ખૂબ મોટો હોય છે. મોટો એટલે કેટલો હોય? તો અનંત સુધી હોય. કેટલા હોય? અનંત સુધી હોય. મૂલ્ય કીધું હોય તો અનંત લખી શકો. થેન્ક્સ ફોર વોચિંગ. તો અહીંયા આપણે લેક્ચર નંબર 2 વિદ્યાર્થી મિત્રો પૂરો કરીએ છીએ. નવા લેક્ચરમાં નવા પ્રશ્ન સાથે મળીશું. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.